નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિય ચેનલમાં આપનું સ્વાગત છે। સવારના મહત્વના હવામાન સમાચાર એ પહેલાં ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો। જો વર્ષે હાથીઓ તો મોતીએ પુરાય સાથીઓ, હાથીઓ વર્ષે હાર તો આખું વર્ષ પર। હાથીઓ નક્ષત્ર 27 તારીખથી બેસી રહ્યું છે। કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી। જાણો કયું વાહન કેવો વરસાદ। ઉત્તરા નક્ષત્ર પૂર્ણ થવાની તૈયારી કરી રહ્યું છે, ત્યારે હવે સૂર્યનો હસ્ત નક્ષત્ર એટલે કે હાથીયા નક્ષત્રમાં પ્રવેશ થવા જઈ રહ્યો છે। જો કે ઉત્તરા નક્ષત્રમાં કોઈ એવો ખાસ વરસાદ જોવા મળ્યો નથી। અનેક વિસ્તારોમાં વરાપ જોવા મળી રહી છે, પણ હવે સૂર્યનો હસ્ત નક્ષત્રમાં પ્રવેશ થવા જઈ રહ્યો છે। સૂર્યનો હાથીયા નક્ષત્રમાં પ્રવેશ 27 સપ્ટેમ્બર 2022ના રોજ 12:44 કલાકે શિયાળના વાહન સાથે પ્રવેશ થશે। જૂની લોકવાયકાઓ મુજબ હાથીયા નક્ષત્રમાં જે વરસાદ થાય એ બપોર બાદ થતો હોય છે। હાથીયા નક્ષત્રમાં જે એક જૂની લોકવાયકા પણ છે। હાથીઓ વર્ષે હાર તો આખું વર્ષ પરજો, વર્ષે હાથીઓ તો મોતીએ પુરાય સાથીઓ। હાથી નક્ષત્ર ભારે વરસાદનું છેલ્લું નક્ષત્ર ગણાય છે, ત્યારબાદના નક્ષત્રોમાં માવઠા ગણવામાં આવે છે। હાથી નક્ષત્રનો વરસાદ ફાયદાકારક અને નુકસાનકારક બંને ગણાય છે, જેમ કે છેલ્લે ભારે વરસાદને કારણે પાકતા પાક નુકસાન થઈ શકે છે, અને જે વર્ષે શરૂઆતમાં ઓછો વરસાદ હોય તે વર્ષ પાછળનો હાથીઓ સારો વરસાદ ગણી શકાય છે। અમુક વિસ્તારોમાં વીજળી પડવાના કિસ્સા પણ મળી આવતા હોય છે। ઘણીવાર મિની વાવાઝોડા જેવા પવન સાથે વરસાદનું આગમન થતું હોય છે। નક્ષત્રમાં બપોર બાદથી સાંજના સમયગાળામાં વધારે વરસાદ પડતો હોય છે। જ્યાં વરસાદ પડે ત્યાં ભારે વરસાદ પડી જતો હોય। કહેવાય છે કે હાથી 3 પગ ઊંચા કરી લે પછી વાંધો ના આવે, એટલે કે ભારે વરસાદ ના પડે। અને ઘણીવાર છેલ્લે વરસાદ પડે ત્યારે એવું કહેવામાં આવતું હોય છે કે હાથી પૂંછડી ફેરવતો ગયો, મતલબ ઘણી છેલ્લે વખત ભારે વરસાદ પડી જતો હોય છે। હાથીયા નક્ષત્રમાં તીવ્ર કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળતો હોય છે। મિત્રો, આવી જ અગત્યની અને મહત્વની માહિતી લઈને ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રયાસ।